જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 7 જગ અને મગનું રિવિઝન કરવાનું છે। તો બધા બાળ મિત્રો મારી સાથે આપણે જે રિવિઝનની બુકમાં લખીએ છીએ તેમાં લખશે। એમાં પ્રશ્ન નંબર 1 છે, નીચે આપેલા દરેક પ્રશ્નના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરીને લખો। એમાં પહેલું છે, ગુંજાશનો મોટો એકમ ખાલી જગ્યા છે। તો ગુંજાશનો મોટો એકમ છે લીટર, તેમાં લખવાનું છે લીટર। ત્યાર પછી છે 1 લીટર બરાબર ખાલી જગ્યા મિલીલીટર થાય, તો 1 લીટર બરાબર 1000 મિલીલીટર થાય, એટલે એમાં 1000 લખવાનું। ત્યાર પછી છે મિલીલીટરને ટૂંકમાં ખાલી જગ્યા કહે છે, તો મિલીલીટરને ટૂંકમાં મિલી કહે છે। ત્યાર પછી છે 200 મિલીનું માપિયું ભરવા 100 મિલીના માપિયા કેટલી વાર ભરવા પડે? તો 200 મિલીનું માપિયું ભરવું હોય તો 100 મિલીના 2 વાર ભરીએ બાળ મિત્રો, ત્યારે 200 મિલી થાય। ત્યાર પછી પાંચમું છે 200 મિલીનું માપિયું ભરવા 50-50ના 4 માપિયા ભરવા પડે। ત્યાર પછી છે છઠ્ઠું, 1 લીટર દૂધમાં લેવા માટે ખાલી જગ્યા મિલીના માપિયામાં 2 વાર ભરીને દૂધ લેવું પડે, તો 500 મિલીના 2 વાર ભરીએ ત્યારે 1 લીટર થાય। ત્યાર પછી છે સાતમું, જે તે વાસણ વધુમાં વધુ જેટલું પ્રવાહી સમાવી શકે તે માપને તે વાસણનો ખાલી જગ્યા કહે છે, તો એને ગુંજાશ કહે છે। ત્યાર પછી છે આઠમું, પ્રવાહી કદ માપવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો પ્રવાહીનું કદ માપવા માટે પ્રવાહીનું કદ માપવા માટે બાળમિત્રો માપિયાનો ઉપયોગ થાય છે, એટલે એમાં જવાબ આવશે માપિયા। આવશે। ત્યાર પછી છે બ, ખાલી જગ્યા પૂરો 1 લીટર બરાબર 500 મિલી વત્તા 500 મિલી, ત્યારે 1 લીટર થાય। 4000 મિલી બરાબર 4 લીટર, 4000 મિલી બરાબર 4 લીટર। 4 લીટર વત્તા 200 મિલી 800 મિલી 3 લીટર, તો લીટરનો સરવાળો કરો, 4 અને 3 એટલે 7 લીટર થયા। 200 મિલી અને 800 મિલી એટલે 1000 મિલી થયા। 200 મિલી ને 800 મિલી એટલે 1000 મિલી થયા, એટલે આ 1000 મિલી આમાં એડ કરીએ એટલે આખું 8 લીટર થઈ જાય, બરોબર છે? તો તમે આવી રીતે લખો તો પણ ચાલે અને આખું 8 લીટર લખો તો પણ ચાલે। ત્યાર પછી છે ક, આપેલ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો। 3 મીટર બરાબર 300 મિલી થાય? ના, 3 લીટર બરાબર 3000 મિલી થાય, એટલે આ વિધાન કેવું છે? ખોટું છે। ત્યાર પછી છે બીજું, દવાની નાની શીશીમાં દવા અમુક મિલી દવા હોય છે, તો હા, સાચું। ત્યાર પછી છે 150 મિલી ઓછા 100 મિલી બાદ કરીએ એટલે 50 મિલી વધે, તો હા। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, માંગ્યા મુજબ જવાબ આપો। એમાં ગુંજાશના સરવાળા કરો અને ગુંજાશની બાદબાકી કરો એવું આપ્યું છે, તો ચલો આપણે આવી રીતે બોક્સ દોરી દેવાનું લીટર સાથે। ચલો સરવાળો કરીશું, 9 ને 1 10, 10 ને 6 16, 16 નો છગડો વધી 1, 2 ને 2 4 ને 1 5, 5 ને 5 10, 10 નો 0 વધી 1, 4 ને 1 5, 5 ને 2 7, જવાબ આવ્યો 706 લીટર। ત્યાર પછી છે બાદબાકી, લીટર અને મિલીનું કરી નાખવાનું, આવી રીતે બોક્સ બનાવી દેવાનું। 5 માંથી 1 જાય તો 4, 0 માંથી 2 જાય ન જાય, શું કરવાનું? 10 કો લેવાનો, 3 ને કાપીને ઉપર મૂકવાના 2, અહીંયા મૂકવાના 10, 10 માંથી 2 જાય તો 8, 2 માંથી 2 જાય તો 0, 9 માંથી 9 જાય તો 0, 6 માંથી 8 જાય ન જાય, શું કરવાનું? 10 કો લેવાનું, 6 ને કાપીને ઉપર મૂકવાના 5, અહીંયા લખવાના 16, 16 માંથી 8 જાય તો 8, 5 માંથી 2 જાય તો 3, એટલે 380 લીટર અને 84 મિલી। ત્યાર પછી છે ગુંજાશની બાદબાકી કરો। ચલો, 5 માંથી 1 જાય તો 4, 0 માંથી 2 ન જાય, અહીંયા મૂકવાના 3, અહીંયા મૂકવાના 10, 10 માંથી 2 જાય તો 8, 3 માંથી 3 જાય તો 0, 0 માંથી 5 ન જાય, અહીંયા મૂકવાનો 1, અહીંયા મૂકવાના 10, 10 માંથી 5 જાય તો 5, 1 માંથી 4 ન જાય, અહીંયા મૂકવાના 5, 6 ને કાપીને અહીંયા મૂકવાના 11, 11 માંથી 4 જાય, 11 માંથી 4 જાય તો 7 વધે અને 5 માંથી 1 જાય તો 4, જવાબ આવ્યો 475 84 મિલી। ત્યાર પછી ચોથું છે 45 લીટર 350 મિલી પાણીમાંથી 38 લીટર 400 મિલી પાણી ઉમેરી જવાબ શોધો। ઉમેરી એવું કે એટલે સરવાળો
કરવાનો. ચલો સરવાળો કરીશું. 0 નો 0, 5 ના 5, 4 ને 3 7, 5 ને 8, 8 ને 5 13, 13 નો તગડો વધી 1, 4 ને 1 5, 5 ને 3 8, 83 લીટર 750 મિલી. ત્યાર પછી છે પાંચમું 60 લીટર 126 મિલી સિંગ તેલમાંથી 10 લીટર 110 મિલી સિંગ બાદ કરી જવાબ લખો. બાદ કરી કે એટલે બાદ બાકી કરવાની. ચલો 6 માંથી 0 જાય તો 6, 2 માંથી 1 જાય તો 1, 1 માંથી 1 જાય તો 0, 0 માંથી 0 જાય તો 0, 6 માંથી 1 જાય તો 5, 50 લીટર ને 16 મિલી આવશે. ત્યાર પછી છે બ, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું છે 5 લીટર તેલમાંથી 500 મિલી તેલની એક એવી કેટલી બોટલ ભરી શકાય. તો સૌપ્રથમ તો આપણે 5 લીટરને મિલીમાં ફેરવીશું એટલે 5000 મિલી થશે. હવે 5000 મિલી ભાગ્યા 500 મિલી કરીશું એટલે બે મીંડા જતા રહેશે એટલે 50 ભાગ્યા 5, 5 એકા 5, 5 દુ 10, 5 એકા 5, 5 માંથી 5 જાય તો 0, 0 નીચે ઉતાર્યો, ભાગનો ચાલે ઉપર ચડાવ્યો, જવાબ શું આવ્યો 10. તો જવાબમાં લખવાનું 10 બોટલ ભરી શકાય. ચલો આવડે બાળ મિત્રો. ત્યાર પછી છે બીજું, આમિર પાસેની 1 લીટર પાણીની બોટલમાંથી આમિરે 200 મિલી પાણી પીધું છે, તેમજ અમીએ 200 મિલી પીધું છે અને આમિરે પોતે 150 મિલી પાણી પીધું છે. તો હવે બોટલમાં કેટલું પાણી હશે એવું કીધું છે. તો ચલો આપણે એનો દાખલો ગણવાનો છે. તો અમીએ કેટલું પીધું છે? તો અમીએ 200 મિલી અને આમિરે 150 મિલી. તો કુલ થઈને કેટલું પાણી પીધું છે? 0 નો 0, 5 ના 5, 2 ને 1 3, 350 મિલી પીધું છે. આખી બોટલમાં 1 લીટર પાણી છે તો 1 લીટર બરાબર 1000 મિલી થાય. બરાબર. હવે 1000 મિલીમાંથી 350 મિલી બાદ કરવાના એટલે આપણને જવાબ મળે. ચલો 0 માંથી 0 જાય તો 0, 0 માંથી 5 નો જાય, 0 માંથી 3 નો જાય, 1 કાપીને અહીંયા 0 મૂકવાનો છે, અહીંયા 9 મૂકવાના છે, અહીંયા 10 મૂકવાના છે. 10 માંથી 5 જાય તો 5, 9 માંથી 3 જાય તો 6 એટલે 650 મિલી આવશે. જવાબમાં લખવાનું બોટલમાં 650 મિલી પાણી વધ્યું હશે. તો અહીંયા આપણું પ્રકરણ નંબર 7નું રિવિઝન પૂર્ણ થાય છે બાળ મિત્રો. બધાને એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.